દીવના દોઢલા ખાતે શ્રી સમસ્ત જનરલ ખારવા જ્ઞાતિ દ્વારા મઢી પર્વની આસ્થાભેર ઉજવણી, શિવ પાર્વતીના દર્શનનો લાહો લીધો તેમજ દરેક સમુદાયની મહિલાઓ દ્વારા પાલકીમાં બિરાજમાન શિવ પાર્વતીના ચરણ દૂધથી દોઈ ધાણી ફુલાર શિફળ અર્પણ કરી આશીર્વાદ લીધા હતા. સાથે નાના બાળકોને પણ પાલખીની પ્રદક્ષિણા કરાવી આશીર્વાદ લીધા હતા. દીવના ગોગલા ગામે શ્રી સમસ્ત જનરલ ખારવા સમાજ દ્વારા મઢીનો ઉત્સવ ભારે ઉત્સવપૂર્વક ઉજવાયો. હોળી પછીનો પ્રથમ સોમવારે આ મઢી ઉત્સવની ઉજવણી પરંપરાગત રીતે વર્ષોથી કરવામાં આવી રહી છે. દીવ ખારવા સમાજની પરંપરા પ્રમાણે ધૂળેટીના દિવસે સમાજના પટેલની વરણી કરવામાં આવી. ગોગલા ખાતે કુલ 7 ચોરા આવેલા છે, જેમાં ક્રમ પ્રમાણે દર વર્ષે 1 ચોરામાંથી પટેલ અને કોટવારને સર્વાનુમતે વરણી કરવામાં આવે છે, જેની સમય મર્યાદા પૂર્ણ થયા બાદ બીજા વર્ષે અન્ય ચોરામાંથી પટેલ તથા કોટવારની વરણી કરવામાં આવતી હોય છે. આ વર્ષે શ્રી સિકોતરના ચોરાનો વારો હોવાથી સિકોતરના ચોરામાંથી સુરેન્દ્ર એસ સોલંકી અને કોટવાર તરીકે મનોજ ચંપકને સર્વાનુમતે વરણી કરવામાં આવી. મઢીના તહેવારમાં મુખ્ય સ્થાન પર પટેલ હોય છે અને શિવ પાર્વતીની પાલખી યાત્રા કાઢવામાં આવી, જેનું પટેલ શ્રી સુરેન્દ્ર એસ સોલંકીના માર્ગદર્શનમાં માજી પટેલ રમેશ દેવજી સોલંકી, કોટવાર મનોજ ચંપક, પૂર્વ માજી પટેલો અને આગેવાનોના નેતૃત્વમાં શાંતિપૂર્વક સંચાલન કરવામાં આવ્યું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ હિતેશ સોલંકી, કાઉન્સિલર હરેશ કાપડિયા, જીતેન્દ્ર સોલંકી, જેમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ અને ભાવિકો જોડાયા હતા. ત્યારે આ વર્ષે દેશભરમાં કોરોના વાયરસની દહેશત વચ્ચે મઢી ઉત્સવમાં પણ કોરોના વાયરસ સામે સાવચેતીના ભાગરૂપે પગલાં લેવામાં આવ્યા હતા, જે અંતર્ગત આ પ્રસંગે મઢીની શરૂઆતમાં દીવ કલેક્ટર સલોની રાયના માર્ગદર્શન તેમજ દીવ આરોગ્ય વિભાગ અધિકારી ડૉક્ટર કે વાય સુલતાનના માર્ગદર્શનમાં ડૉક્ટર દિલીપ બામણિયાએ ઉપસ્થિત લોકોને કોરોના વાયરસ વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને તેનાથી સાવચેતી રાખવા ખૂબ જ જરૂરી છે, જેને લઈને અનેક જાણકારી અપાઈ હતી. સમાજની પરંપરા મુજબ મઢીના દિવસે ખારવા સમાજના લોકો સવારે પોતાના કુળદેવીનો નૈવેદ્ય ધરાવી સગા સંબંધીઓના ઘરે નિમંત્રે છે અને બપોરે શિવ પાર્વતીની શોભાયાત્રામાં જોડાય છે. મઢી પર્વે અંતર્ગત ઢોલ નગારા ભજન કીર્તનની રમઝટ સાથે ચોરાઓ અને ગોગલાની શેરીઓમાંથી જ્યારે શિવ પાર્વતીની પાલખી પસાર થાય ત્યારે શેરીએ શેરીએ દરેક સમુદાયના લોકોએ શિવ પાર્વતીના દર્શનનો લાહો લીધો, તેમજ દરેક સમુદાયની મહિલાઓ દ્વારા પાલખીમાં બિરાજમાન શિવ પાર્વતીના ચરણ દૂધથી ધોઈ ધાણી ફુલહાર શ્રીફળ અર્પણ કરી આશીર્વાદ લીધા હતા. સાથે નાના બાળકોને પણ પાલખીની પ્રદક્ષિણા કરાવી આશીર્વાદ લીધા હતા. મીનાક્ષી ગઢવી, ZSTV, દીવ. દર વર્ષની જેમ અમારા જનરલ ખારવા સમસ્ત જ્ઞાતિ મઢીનો ઉત્સવ દર વર્ષે ઉજવે છે, એમાં આ વખતે અમારા શ્રી સિકોટર માતાના ચોરાનો વારો હોય એમાં શ્રી સુરેન્દ્ર સરોવર સોલંકીની પટેલ તરીકે વરણી કરવામાં આવે છે અને શ્રી મનોજકુમાર ચંપકને કોટવા તરીકેની વરણી કરવામાં આવેલી છે. દર વર્ષની જેમ આ ખારવા સમાજ આ મઢીનો ઉત્સવ ઉજવે છે, આમાં અનેક જ્ઞાતિના ભાઈઓ બહેનો માતાજીના શંકર પાર્વતીના પગ ધોવે છે અને પોતાના